સર આ ટ્રીટમેન્ટ થઈ જાય પછી પોસ્ટ કેર શું રાખવાનું? ઓકે, ટ્રીટમેન્ટ થઈ ગયા પછી પોસ્ટ કેર ઇન્સ્ટ્રક્શન પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. આપણે જે વાત કરીને કે તમે પૂછતા હતા કે સાઈડ ઇફેક્ટ્સ ના આવે ને, જો તમે પ્રોપરલી એ પેશન્ટને પોસ્ટ કેર ઇન્સ્ટ્રક્શન એક્સપ્લેન ના કરી હોય તો સાઈડ ઇફેક્ટ્સ આવવાના ચાન્સીસ હોય. એટલે એક એક પેશન્ટને વ્યવસ્થિત પોસ્ટ કેર ઇન્સ્ટ્રક્શન આપણે એક્સપ્લેન કરવી પડે. મેઇનલી પીલ છે તો પીલમાં થોડો એક્સફોલિએશન આવશે. એક્સફોલિએશન એટલે સ્કીન થોડી ખરશે. સ્કીનને એની મેળે ખરવા દેવાની હોય, આપણે ખોતરીને કેમ નથી કાઢવાની. ઘણાને છે ને આમ ત્રણ ચાર દિવસે ચામડી ખરવાની હોય ને, પછી ચાર દિવસ પછી કંઈક ફંક્શન હોય તો એને ધીરે જ ના રહી, પછી આગલા દિવસે ઘસીને કાઢી નાખવાની કોશિશ કરે તો ત્યારે કોમ્પ્લિકેશનના ચાન્સીસ હોય. કે સ્કીનને એની મેળે ખરવા દીધી હશે તો કાંઈ જ વાંધો નથી, પણ જો તમે વહેલી ખેરવાની કોશિશ કરી તો ડાઘ વધી પણ શકે. અને પહેલાં ચાર પાંચ દિવસ સનસ્ક્રીનિંગ અને મોઇશ્ચરાઇઝર એ બેનો ખાસ રોલ છે. સનસ્ક્રીનિંગ લોશન રાઉન્ડ ધ ક્લોક દર ચાર કલાકે રિપીટ કરતા રહેવાનું, રાત્રે સુતી વખતે મોઇશ્ચરાઇઝર લગાવવાનું. તમારા બધી જે પ્રોડક્ટ્સ હશે જેમાં ટ્રેટિનોઇન હશે, કોઝિક એસિડ હશે, હાઇડ્રોક્વિનોન હશે, તો એ બધી પ્રોડક્ટ્સ આપણે ચાર પાંચ દિવસનો ડાઉન ટાઈમ પતી જાય પછી સ્ટાર્ટ કરવાની છે. જે પ્રોડક્ટ ક્રીમ વાપરતા હશે કાલથી જ ચાલુ કરી દેવાનું એવું નહીં કરવાનું. એને કહેવાનું ખાસ ત્રણ ચાર પાંચ દિવસ પછી ચાલુ કરજો ફરીને તમે. અને બસ બાકી તો પાણી ખૂબ પીતા રહ્યો, સ્કીનને હાઇડ્રેટ કરતા રહ્યો, પ્રોપર ઊંઘ લેવાની છે. કોઈ તમને જેમાં ખબર ન હોય કે આની અંદર કન્ટેન્ટ શું છે એવી એક પ્રોડક્ટ્સ વાપરવાની નહીં સ્કીન પર, કેમકે કઈ પ્રોડક્ટ તમારી સ્કીનને શૂટ થશે કઈ ના થાય એ તમને ખ્યાલ ના હોય, એટલે તમારા ડર્મેટોલોજીસ્ટ જ તમને સારી રીતે ગાઈડ કરી શકશે.